હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીસ. આજે આપણે શિયાળા માટે સ્પેશિયલ અડદિયા પાક બનાવશું અને આ અડદિયા પાક આજે આપણે ખાંડનો ઉપયોગ કર્યા વગર અને માવો યુઝ કર્યા વગર બનાવશું તો પણ એ ખૂબ જ ટેસ્ટી લાગે છે ખાવામાં અને ચાસણી બનાવવાની કોઈ ઝંઝટ પણ તમારે આ રેસિપીમાં નહીં કરવી પડે. આ અડદિયા પાક ખાવામાં ટેસ્ટી હોવાની સાથે સાથે હેલ્ધી પણ હોય છે. નાના બાળકો જો મેથીના લાડુ કે મેથી પાક ના ખાતા હોય તો આ અડદિયા પાક તમે ચોક્કસથી એમને ખવડાવો. નાના બાળકોથી લઈને મોટા દરેક જણ એને ખાઈ શકે છે. તો ચલો એને બનાવવાનું શરૂ કરીએ. મેં ગેસ ઉપર એક પેન ગરમ કરવા માટે મૂકી દીધું છે અને અહીંયા મેં ટોટલ 210 ગ્રામ જેટલું ઘી લીધું છે. એમાંથી આપણે અડધું જ ઘી અત્યારે એડ કરીશું. 210 ગ્રામમાંથી અત્યારે મેં 110 ગ્રામ ઘી જ અંદર એડ કર્યું છે. બાકીનું હું પછી યુઝ કરીશ. હવે આ ઘીને આપણે સારી રીતે પીગળવા દઈશું. ઘી સારી રીતે મેલ્ટ થઈ જાય એ પછી આપણે આની અંદર 200 ગ્રામ જેટલો અડદનો કકરો લોટ એડ કરી દઈશું. અને અહીંયા તમે જોઈ શકો છો કે લોટ મેં વધારે કકરો નથી લીધો, મેં બસ હલકો જ કરકરો લોટ લીધો છે. અને અડદની દાળને મેં ઘરે જ સાફ ભીના કપડાથી લૂછીને પંખા નીચે 5 મિનિટ સૂકવી લીધી હતી અને એ પછી આને મેં મિક્સરમાં પીસીને લોટ તૈયાર કર્યો છે. 1 કપ અને એની ઉપર 1/4 કપ જેટલી અડદ દાળને મેં પીસી છે, તો ટોટલ 200 ગ્રામ લોટ તૈયાર થયો છે. તમે ચાહો તો આ લોટને રેડીમેડ પણ માર્કેટથી લાવી શકો છો. સ્લો ફ્લેમ પર આ લોટને આપણે સતત હલાવતા રહીને જ્યાં સુધી એનો કલર ના બદલાય અને એમાંથી સુગંધ ના આવવા લાગે ત્યાં સુધી શેકવાનો છે. અડદની દાળનો લોટ શેકાય બસ 5 જ મિનિટ થઈ છે અને હજી પણ આપણે આ લોટને વધારે શેકવો પડશે. તો એની વચ્ચે આપણે ડ્રાયફ્રૂટનો પાવડર પીસીને તૈયાર કરી લઈશું. ડ્રાયફ્રૂટમાં મેં અહીંયા 30 ગ્રામ જેટલી બદામ, 20 ગ્રામ જેટલા પિસ્તા અને 30 ગ્રામ જેટલા કાજુ લીધા છે. આ ત્રણેયને આપણે મિક્સરમાં પીસીને કરકરો પાવડર બનાવી લેવાનો છે. જો તમારે અખરોટ લેવી હોય તો તમે અખરોટ પણ યુઝ કરી શકો છો. તો આ લોટને 2 થી 3 મિનિટ માટે હું હજી શેકી લઈશ. આપણો અડદની દાળનો લોટ ખૂબ જ સરસ રીતે શેકાઈ ગયો છે. સ્લો ફ્લેમ પર મને 7 થી 8 મિનિટનો સમય લાગ્યો છે. હવે આપણે આની અંદર 100 ગ્રામ જેટલો કરકરો બેસન એડ કરી દઈશું. અહીંયા મેં ચણાની દાળને પણ હલકી કકરી પીસી લીધી છે. એકદમ વધારે કકરો નથી લેવાનો. 3/4 કપ એટલે કે પોણા કપ જેટલી ચણાની દાળને મેં ભીના કપડાથી લૂછીને પંખા નીચે સૂકવીને એને પણ મિક્સરમાં પીસીને લોટ તૈયાર કર્યો છે. અને બેસન એડ કર્યા પછી આ મિક્સર ડ્રાય થઈ જશે એટલે આપણે એની અંદર જે બાકીનું ઘી વધ્યું હતું એ એડ કરી દઈશું. ફરીથી મેં 100 ગ્રામ જેટલું ઘી યુઝ કર્યું છે. 1 થી 1.5 ચમચી ઘી મેં એમ જ રહેવા દીધું છે. જરૂર લાગશે તો હું પછીથી એ ઘીને એડ કરી લઈશ. અને ચણાનો જે લોટ છે એને શેકાવામાં વધારે સમય નથી લાગતો એટલે આપણે એને અડદના લોટની સાથે જ શેકી લઈશું તો એકદમ જલ્દી શેકાઈ જશે. ઘી આપણે આમાં જરૂર મુજબ જ યુઝ કરવાનું છે. પહેલેથી આપણે વધારે ઘી નહીં નાખીએ. 5 મિનિટ માટે મેં બેસનને શેક્યો છે અડદના લોટની સાથે. હવે આપણે આની અંદર ગુંદરનો પાવડર એડ કરી દઈશું. 30 ગ્રામ ગુંદરનો પાવડર છે. 3 મોટી ચમચી જેટલા ગુંદરને મેં મિક્સરમાં પીસીને પાવડર કરી લીધો છે. આપણા બંને લોટ ગરમ જ છે તો ગુંદરનો પાવડર તરત જ શેકાઈ જશે. બંને લોટને શેકતી વખતે મેં ગેસની ફ્લેમ સ્લો જ રાખી હતી અને સતત મેં હલાવતા રહીને બંને આ લોટને શેક્યા છે. ગુંદર એડ કર્યા પછી આપણે સતત ચલાવતા રહીશું જેથી એ સરસ સંતળાઈ જાય. ગુંદર એડ કર્યા પછી મેં 1 થી 1.5 મિનિટ માટે એને શેક્યો છે. એકદમ સરસ રીતે ગુંદર શેકાઈ જાય એ પછી આપણે આની અંદર કાજુ, બદામ અને પિસ્તાનો જે પાવડર કર્યો હતો એ એડ કરી દઈશું. અહીંયા તમે જોઈ શકો છો કે મેં પાવડરને અધકચરો જ પીસ્યો છે. એકદમ વધારે પાવડર નથી કરવાનો. ટોટલ 9 ટેબલ સ્પૂન એટલે કે 9 ટેબલ સ્પૂન જેટલો ડ્રાયફ્રૂટનો પાવડર છે. હવે આપણે આની અંદર સૂકા કોપરાનું છીણ એડ કરી દઈશું. 25 ગ્રામ એટલે કે 1/4 કપ જેટલું સૂકા કોપરાનું છીણ છે. સૂકા કોપરાની વાટીને જ મેં છીણી લીધી છે. બધું સારી રીતે મિક્સ કરીને આપણે 1 મિનિટ માટે શેકવાનું છે. બધું જ મેં 1 મિનિટ માટે શેક્યું છે અને એ પછી આપણે આની અંદર સૂંઠનો પાવડર એડ કરી દઈશું. 1 ટેબલ સ્પૂન જેટલો એટલે કે 1 મોટી ચમચી જેટલો મેં સૂંઠ પાવડર લીધો છે. કાટલું પાવડર એટલે કે 32 પાવડર એડ કરી દઈશું 1.5 મોટી ચમચી જેટલું. બધું જ સારી રીતે મિક્સ કરી લઈશું અને હવે આપણે ગેસની ફ્લેમને બંધ કરી લઈશું. માવા વગર પણ આ અડદિયા પાક ખૂબ જ ટેસ્ટી લાગે છે. ગેસની ફ્લેમ બંધ કરીને આપણે આની અંદર 160 ગ્રામ જેટલો દેશી ગોળ એડ કરવાનો છે. અહીંયા મેં દેશી ગોળ લીધો છે જે વ્હાઇટ ગોળની કમ્પેરમાં ખૂબ જ હેલ્ધી હોય છે અને ગોળ ખાવાથી બોડીમાં જે લોહીની કમી હોય એ પણ દૂર થાય છે. પેન આપણું ગરમ જ છે તો ગરમ પેનની અંદર આપણે મિક્સ કરતા રહીશું તો ગોળ સરસ મેલ્ટ થઈ જશે. હવે તમે જોઈ શકો છો કે ગોળ ખૂબ જ સરસ રીતે મેલ્ટ થઈ ગયો છે પણ આ જે મિશ્રણ છે એ થોડુંક ડ્રાય થઈ ગયું છે. તો જે બાકીનું 1 થી 1.5 ચમચી જેટલું ઘી વધ્યું હતું એ આપણે આમાં એડ કરી દેવાનું છે. ટોટલ 210 ગ્રામ ઘી આટલા અડદિયા પાક બનાવવામાં યુઝ થઈ ગયું છે.
હવે આપણે આને સારી રીતે મિક્સ કરી લઈશું. તમારે જો ઘી આનાથી પણ વધારે યુઝ કરવું હોય તો તમે કરી શકો છો. અને હવે આ મિશ્રણને આપણે ગ્રીસ કરેલી ટ્રેમાં એડ કરી દઈશું. એલ્યુમિનિયમની એક ટ્રેને મેં ઘી લગાવીને ગ્રીસ કરી લીધી છે. એની અંદર આપણે બધું જ મિશ્રણ એડ કરી દઈશું. હવે આપણે આ મિશ્રણને એક ચમચાની મદદથી કે કોઈ વાટકીની મદદથી એકદમ સરખી રીતે ફેલાવી દેવાનું છે. એકદમ ઇવન કરી લઈશું. એક ફ્લેટ વાટકીની મદદથી મેં બધું જ ઇવન કરી લીધું છે. જ્યારે આ મિશ્રણ ગરમ હોય ત્યારે જ આપણે આની ઉપર ગાર્નિશ માટે થોડીક બદામ અને પિસ્તાની કતરણ નાખીશું. જો તમારે આને બદામ પિસ્તાની કતરણથી ગાર્નિશ ના કરવો હોય તો તમે મગજતરીના બીનો પણ યુઝ કરી શકો છો. અને ગાર્નિશ કર્યા પછી આપણે આને ચમચાથી થોડુંક દબાવી દેવાનું છે, જેથી બધું જ ગરમ છે એટલે ચોંટી જશે. જ્યારે આ મિશ્રણ થોડુંક ઠંડુ થઈ જાય અને હલકું ગરમ હોય ત્યારે જ આપણે આની અંદર પીસીસ કટ કરી લઈશું. જો એ ટોટલી ઠંડુ થઈ જશે તો પછી પીસીસ આપણે નહીં કરી શકીએ, પછી એ તૂટવા લાગશે. એટલે સહેજ હુંફાળું છે ને જ મેં એની અંદર પીસીસ કરી લીધા છે. અડદિયા પાક જ્યારે સરસ રીતે સેટ થઈ જાય તો આપણે આને એક પ્લેટમાં કાઢીને સર્વ કરી લઈશું. તમે જોઈ શકો છો કે કેટલા સરસ રીતે પીસીસ બહાર આવે છે. ફ્રેન્ડ્સ, આપણો ગોળવાળો હેલ્ધી અડદિયા પાક બનીને તૈયાર છે. તમે પણ આ રેસીપીને આ શિયાળામાં ચોક્કસથી ટ્રાય કરજો. જો તમને મારી આ રેસીપી પસંદ આવે તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. સબસ્ક્રાઇબ બટનની બાજુમાં જે બેલ આઇકન છે એને પણ દબાવજો, જેથી તમને મારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. જો તમારે મારો આ જ વિડીયો હિન્દીમાં જોવો હોય તો એની પણ મેં લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આવજો.